Hello friends, welcome to Vamja Education. In this video, we will study Standard 8 Maths Chapter 11 Mapan, Swadhyay 11.4 question number 2. અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 29મો છે. ક્વેશ્ચન નંબર 2. ક્વેશ્ચન નંબર 2માં બે નળાકાર આપેલા છે. એક નળાકાર એ, બીજું નળાકાર બી. નળાકાર એનો વ્યાસ 7 સેન્ટીમીટર અને ઊંચાઈ 14 સેન્ટીમીટર છે. અને નળાકાર એમાં વ્યાસ આપેલો છે 7 સેન્ટીમીટર અને ઊંચાઈ 14 સેન્ટીમીટર આપેલી છે. આ ત્રિજ્યા નથી, વ્યાસ છે, યાદ રાખજો. ઓકે. બીજી વસ્તુ, નળાકાર બી એનો વ્યાસ 14 સેન્ટીમીટર અને ઊંચાઈ 7 સેન્ટીમીટર છે. નળાકાર બીમાં પણ વ્યાસ છે, ત્રિજ્યા નથી. અહીંયા 14 સેન્ટીમીટર વ્યાસ છે, 7 સેન્ટીમીટર ત્રિજ્યા આપેલી છે. ઓકે, ડન. પહેલો વસ્તુ, ગણતરી કર્યા વગર તમે કહી શકશો કે ઉપરના બે નળાકારમાંથી કોનું ઘનફળ વધારે હશે. આમાં ગણતરી કર્યા વગર શું આપણે કહી શકીએ કે કોનું ઘનફળ વધારે છે? તો કે હાજી, હું તો કહી શકું. શું તમે કહી શકો? તો કે હા, તમે કહી શકો. શું કામ? તો કે નળાકાર એમાં ત્રિજ્યા 7 સેન્ટીમીટર છે, જ્યારે નળાકાર બીમાં ત્રિજ્યા 7ની ડબલ એટલે કે 14 સેન્ટીમીટર છે. ડબલ ત્રિજ્યા છે, બરોબર. એટલા માટે બીનું ઘનફળ વધારે હશે તેવું આપણે કહી શકીએ. તો આમાં રકમમાં પ્રશ્ન પૂછેલો છે કે તમે કહી શકશો કે કોનું ઘનફળ વધારે હશે, તો આપણે જવાબ લખવો પડે કે નળાકાર એની ત્રિજ્યા કરતા નળાકાર બી ની ત્રિજ્યા 2 ગણી છે, એટલે કે બમણી છે. તેથી નળાકાર બી નું ઘનફળ વધારે હોય. ઓકે, એક ક્વેશ્ચનનો જવાબ આપી દીધો છે આમાં. એમના પછી બંને નળાકારનું ઘનફળ મેળવી અને તમારા જવાબને ચકાસો. બે નળાકારનું આપણે ઘનફળ મેળવવાનું છે. પછી આમાં આપણે પ્રિડિક્શન કર્યું છે. એ પ્રિડિક્શન આપણું ચકાસવાનું છે કે આપણે જે અનુમાન કરેલું છે તે સાચું છે કે ખોટું છે તે જોવાનું છે. ઓકે, તો જવાબને ચકાસો. આ ઉપરાંત જોજો, આ એક વસ્તુ કરવાનું છે, બેનું ઘનફળ શોધશું અને આપણે જવાબને ચકાસશું. એમના પછી આ ઉપરાંત એ પણ ચકાસો કે વધુ ઘનફળ ધરાવતા નળાકારનું પૃષ્ઠફળ પણ વધારે છે કે નહીં. તો કે પહેલાં તો ઘનફળ બેમાંથી કોનું વધારે છે તે કરશું અને પછી પૃષ્ઠફળ કોનું વધારે છે તે જોશું. તો સૌથી પહેલાં તો બંનેમાં અહીંયા વ્યાસ આપેલા છે, તો એ વ્યાસની ત્રિજ્યા ફેરવી લેવાય. તો સૌથી પહેલાં નળાકાર એની વાત કરીએ. નળાકાર એનું ઘનફળ, ચાલો સૌથી પહેલાં વ્યાસ હતો એની ત્રિજ્યા ફેરવી લઈ. તો કે ત્રિજ્યા આર બરાબર વ્યાસને ઇંગ્લિશમાં કહેવાય શોર્ટ ફોર્મમાં d/2 એટલે કે વ્યાસના છેદમાં 2. તો નળાકાર એમાં વ્યાસ આપણને 7 સેન્ટીમીટર આપેલો છે, એટલે આપણી ત્રિજ્યા થશે 7/2 અને એકમમાં સેન્ટીમીટર છે, એટલે આમાં પણ આપણે એકમમાં સેન્ટીમીટર લખવાનું. તો આ આપણને ત્રિજ્યા મળી. ઊંચાઈ કેટલી આપેલી છે? 14 સેન્ટીમીટર. તો અહીંયા h બરાબર આપણે 14 સેમી લખશું. ઓકે, આર છે 7/2 સેમી, ઊંચાઈ છે 14 સેન્ટીમીટર. તો હવે ઘનફળનું સૂત્ર, નળાકાર એનું ઘનફળ બરાબર શું છે સૂત્ર? તો કે πr² h. ચાલો આમાં આપણે કિંમત મૂકીએ. પાઈની કિંમત જ્યારે 3.14 લેવાનું કીધું હોય ત્યારે જ લેવાની, બાકી 22/7 લઈ લેવાની, કાંઈ લખ્યું ન હોય ત્યારે, ગુણ્યા આરની કિંમત કેટલી છે? 7/2. તો આર વર્ગ છે એટલે હું 2 વખત 7/2 લખી લઈશ. 7/2 ગુણ્યા 7/2. શું કામ 2 વાર લખ્યું? તો કે અહીંયા વર્ગ છે એટલે મેં અહીંયા 2 વાર લખ્યું. h કેટલો છે? તો કે 14 સેન્ટીમીટર છે, તો hની જગ્યાએ 14 લઈ લઉં. જ્યાં જ્યાં છેદ ગોલી થતા હોય ત્યાં આપણે ઉડાડ દઈએ. તો કે 7 7 ગોલી 11 2 22. ચાલો આ ઉડી ગયું. હવે જોવો જોઈએ, 7 2 14, તો અહીંયા 7 આવી ગયો. તો શું મળ્યું આપણને? તો કે અહીંયા 11 મળ્યા, અહીંયા 7 મળ્યા, અહીંયા 7 મળ્યા. તો કે 11 7 77 અને 77 7. હવે આપણે જે કરવું હોય કરવાનું, અથવા તો 7 7 49 ગુણ્યા 11 કરીએ. ચાલો 49 ગુણ્યા 11. તો કે 0 પહેલાં તો 9 એકા 9, 1 4 4 વધતા 1 9 9, 1 ચોક 4. ચાલો 9 વત્તા 0 9, 9 વધતા 4 10 11 12 13. 13નો તગડો વધી પડી 1, 4 ને 1 5. કેટલો આવ્યો? 5 3 9. તો લખીએ આપણે બરાબર 5 3 9. હવે શું શોધ્યું? તો કે ઘનફળ શોધ્યું. તો એકમ શું છે આમાં? સેન્ટીમીટર એકમ છે. તો ઘનફળ હોય તો સેન્ટીમીટરનો ઘન કરવાનો, ઘનફળ હોય તો ઘન, ક્ષેત્રફળ હોય તો વર્ગ કરવાનો.
તો આ મળી ગયો આપણને નળાકાર એનું ઘનફળ. આની જ બાજુમાં સરસ રીતની જગ્યા કરી અને નળાકાર બીનું ઘનફળ મેળવવું. તો નળાકાર બીનું ઘનફળ સૂત્ર શું છે? તો કે પહેલા તો જોવો જોઈએ આ નળાકાર બી છે તો અહીંયા તો પેલા વ્યાસ છે એને ત્રિજ્યામાં ફેરવી લેવાય. તો કે હા, તો ચાલો આર બરાબર ડી બાય 2. વ્યાસ કેટલો છે? 14 સેમી, એટલે કે 14 બાય 2. 7 2 14, એટલે આર બરાબર શું મળશે આપણને? તો કે 7. એકમ હોય લખવાનો તો કે સેમી છે એટલે સેમી. ઓકે, નળાકાર બીમાં ઊંચાઈ 7 સેન્ટીમીટર આપેલી છે એટલે ઊંચાઈનો એચ પણ 7 સેમી થશે. ઓકે, હવે નળાકાર બીનું ઘનફળ બરાબર પાઈ આર વર્ગ એચ. ઘનફળનું સૂત્ર તો આપણને આવડે જ છે. પાઈની કિંમત 22/7 લઈએ. આર અહીંયા આપણને 7 છે તો અહીંયા આર વર્ગ છે એટલે હું 2 વખત 7 લઈ લઉં. 7 ગુણ્યા 7 49 લખવું હોય તો લખી શકું ડાયરેક્ટ. 7 7 49 થાય એટલે ઊંચાઈ 7 છે એટલે એ પણ 7 લઈ લઉં. હવે આ જે કાંઈ ઉડતું હોય તેને ઉડાડી દો. 7 7 ઉડ્યા તો અહીંયા 22 છે, અહીંયા 7 7 છે તો 7 7 49 થાય. 22 ગુણ્યા 49 કરીએ તો 22 ગુણ્યા 49 કરું છું આ જગ્યાએ તો અહીંયા પહેલાં તો 0, 4 2 8, 4 2 8 વધતા 9 2 18. 18નો આંકડો વધી પડી 1. 9 2 18 ને 1 19. 8 વત્તા 0 8, 8 વત્તા 9 17. 17નો સાતડો વધી પડી 1. 8 ને 1 9 ને 1 10. 10 78. તો જવાબ આપણો થઈ જશે 10 78 સેમી ઘન. તો કોનું ઘનફળ વધારે આવ્યું? તો કે બીનું ઘનફળ વધારે આવ્યું. એટલે કે આગળ આપણે કીધું હતું કે બીનું ઘનફળ વધારે હોય એ આપણી વાત સાચી છે. હવે આપણને કીધું છે પૃષ્ઠફળ, તો પૃષ્ઠફળ પણ ગણીએ. તો સૌથી પહેલા નળાકાર એ નું પૃષ્ઠફળ બરાબર નળાકાર એમાં વ્યાસ 7 સેન્ટીમીટર આપ્યો છે તો આપણે એનું ત્રિજ્યામાં ફેરવી નાખીએ. આર બરાબર વ્યાસના છેદમાં 2. વ્યાસને ઇંગ્લિશમાં ડી કહેવાય એટલે કે 7/2. એકમ છે સેન્ટીમીટર એટલે સેમી. ઓકે, તો ત્રિજ્યા મળી ગઈ 7/2 સેમી. ઊંચાઈ આપી છે 14 એટલે એચ બરાબર 14 સેમી. હવે આપણે એમનું સૂત્ર લખીએ. નળાકાર એનું પૃષ્ઠફળ બરાબર પૃષ્ઠફળનું સૂત્ર શું? 2 પાઈ આર કૌંસમાં આર વધતા એચ. ચાલો જોઈ તો 2 એમને એમ પાઈની કિંમત લખીએ 22/7 ગુણ્યા આર. આર આપણને મળ્યો 7/2 એટલે એ 7/2 કૌંસમાં આર વત્તા એચ એટલે કે 7/2 વધતા એચ છે 14 એટલે વધતા 14. જે કાંઈ ઉડતું હોય તો ઉડાડું ડાયરેક્ટ. 7 7 ઉડે, આ 2 અને આ 2 ઉડે. ઓકે, કૌંસની અંદરનો સરવાળો કરવો જ પડશે. સરવાળો કેમ થાય? તો કે જોવો જોઈએ 7/2 વધતા 2 જગ્યાએ આપણે છેદ સરખા કરવા છે તો 14 છે તો એને પણ હું 2 સાથે ગુણું અને છેદમાં 1 છે કાંઈ નથી તો એને હું 2 સાથે ગુણું તો 7/2 વત્તા 14 2 શું થશે? 28/2. તો 2 2 ને કોમન લખું ઉપર 7 વધતા 28. 28 વત્તા 7 કરો તો 29 30 31 32 33 34 ને 35 એટલે કે 35/2 આવશે. આનો જવાબ આ બેનો સરવાળો 35/2. બારે શું વધ્યું છે? અહીંયા ખાલી 22 છે એટલે 22 લખું. ઓલા બેનો સરવાળો 35/2 આવ્યો હતો તો 35/2 લખું. હવે કાંઈ ઉડે છે? તો કે હા 11 2 22 ઉડે છે. ઓકે, હવે વધ્યું શું? અહીંયા 35 અહીંયા 11 તો બેનો ગુણાકાર કરી દઉં. 35 × 11 35 ગુણ્યા 11 તો પહેલાં 0 5 1 5 1 3 3 વત્તા 5 1 5 1 3 3 5 વત્તા 0 5 5 વત્તા 3 8 અને અહીંયા 3 એટલે 3 8 5. તો જવાબ આપણો આવ્યો છે 3 8 5. પૃષ્ઠફળ છે એટલે એકમ લખવાનો થશે સેમી વર્ગ, સેન્ટીમીટર વર્ગ. તો આ થઈ ગયો આપણો નળાકાર એના પૃષ્ઠફળનો જવાબ. હવે વારો છે નળાકાર બી નું પૃષ્ઠફળ બરાબર
તો એની પહેલાં ત્રિજ્યા શોધવી જોશે. ત્રિજ્યા એટલે કે વ્યાસના છેદમાં 2. તો આનો વ્યાસ છે 14 સેન્ટીમીટર. ઊંચાઈ યાદ રાખી લ્યો 7 સેન્ટીમીટર છે. તો વ્યાસ છે 14 સેન્ટીમીટર એટલે 14ના છેદમાં 2. ઊંચાઈ કેટલી હતી? 7 સેન્ટીમીટર એટલે h બરાબર 7 અહીંયા લખી લો એટલે પાછું આપણે જોવા ન જવું. 7 2 14 થાય એટલે કે ત્રિજ્યા આવી 7. ચાલો, નળાકાર બીનું પૃષ્ઠફળ બરાબર, પૃષ્ઠફળનું સૂત્ર શું? 2πr કૌંસમાં r વત્તા h. ચાલો, 2πr માં 2, પાઈનું થશે 22ના છેદમાં 7. r કેટલો છે? તો કે 7 મળ્યો છે. આરની પાછળ આપણે સેમી લખવું જોશે. અહીંયા હાઇટમાં 7 લખ્યું છે, એની પાછળ સેન્ટીમીટર લખવું પડે, એકમ લખવાનો. ઓકે, હવે જોવો જોઈ, પેલા 2 પછી લખો r 22, પાઈ લખો 22ના છેદમાં 7. હવે r કેટલો છે? 7 સેન્ટીમીટર, ગુણ્યા 7 લખું. કૌંસમાં પાછો r એટલે 7, આરની જગ્યાએ 7 વત્તા h. h કેટલો છે? 7, તો કે એ પણ 7. ઉડતા હોય ત્યાં ઉડાડું, 7 7 ઉડી ગયા. 7 વત્તા 7 શું થયું? 14. અને 22 2 શું થયું? 44. તો 22 2 44, કૌંસમાં એટલે કે ગુણાકારમાં 7 વત્તા 7 14. તો 44 ગુણ્યા 14 પહેલાં કરી લઈ. 44 ગુણ્યા 14. તો પહેલાં તો 0, 4 એકા 4, 1 4 4 વત્તા 4 4 16નો છગડો વધી પડી 1, ચોકે ચોકે 16 ને 1 17. શું આવ્યું? 6 વત્તા 0 6, 7 વત્તા 4 11નો એકડો વધી પડી 1, 4 ને 1 5 ને 1 6, તો કે 6 1 6. શું આવ્યું? 6 1 6. તો બરાબર 6 1 6 જવાબ આવ્યો. તો પૃષ્ઠફળ છે એટલે એકમ જી હોય એની ઉપર વર્ગ લખવાનો. ક્ષેત્રફળ હોય તોય જે એકમ હોય એની ઉપર વર્ગ લખવાનો. ઘનફળ હોય તો એકમની ઉપર ઘન લખવાનો. તો આમાં એ મોટું આવ્યું કે બી મોટું આવ્યું? તો કે બીનું ઘનફળ મોટું આવ્યું. એટલે અહીંયા લખવું જોશે આપણે કે આમ ઘનફળમાંય બીનું ઘનફળ વધારે હતું, તો એના ઉપરથી લખશું કે આમ વધુ ઘનફળ ધરાવતા નળાકાર બીનું પૃષ્ઠફળ પણ વધારે છે. તો આની સાથે સાથે આ સરસ મજાનો આપણો દાખલો પૂરો થાય છે. થોડોક મોટો દાખલો છે કારણ કે 2 નળાકારના ઘનફળ શોધ્યા એટલે કે 2 ઘનફળના દાખલા થયા. પછી 2 નળાકારના પૃષ્ઠફળ શોધ્યા એટલે કે 2 પૃષ્ઠફળના દાખલા થયા. એટલે થોડોક દાખલો મોટો છે, પરંતુ સિમ્પલ છે. બહુ જાજી કશું બુદ્ધિ વાપરવાની નથી. હાલતું જવાનું છે, સાદું રૂપ દેતું જવાનું છે, જવાબને તો આવવું જ પડે. ઓકે, આની સાથે સાથે આ સરસ મજાનો વિડીયો પૂરો થાય છે. આશા રાખું છું કે આ દાખલો તમને વ્યવસ્થિત સમજાઈ ગયો હશે. જો વ્યવસ્થિત સમજાનો છે તો ચોક્કસથી તમારે આ વિડીયોને લાઇક કરવાનો છે તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરવાનો છે. અને હા, તમને સમજાનો છે કે નહીં મને ખ્યાલ કેવી રીતના આવે, તો એના માટે તમારે સરસ મજાની કોમેન્ટ કરી અને મને જણાવવાનું રહેશે. કંઈ ડાઉટ હોય તોય કોમેન્ટ બોક્સમાં પૂછી લેવાનું. ઓકે, તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.